नमस्कार विद्यार्थिनी बहनों, सुप्रभात। अपने दिवाली नवा वर्षनी आ रजाओ बाद फरी पाछा अपने शिक्षण ना दौर में आगे वधीए छीए। सर्वप्रथम आप सबने विक्रम संवत 2077 नो नवो वर्ष चालू थई गयो छे तेना खूब खूब शुभकामनाओ, अभिनंदन अने ईश्वर ने मारी प्रार्थना कि नवो वर्ष ए अपना माटे, परिवार माटे, सबने माटे एक सुखदायी, फलदायी, यशस्वी अने आरोग्यमय, सारू निरामय आपणो आरोग्य रहे एवी परमात्माने प्रार्थना। अने आपणी शिक्षणनी आ यात्रा आगळ वधे अने आ महामारी ने भगवान हवे दूर करे एवी प्रार्थना साथे आपणे नवा वर्षमां फरी पाछा पाठ 18 અને જે નવા વર્ષમાં આપણને પ્રેરક પાઠથી જ આપણે શરૂઆત કરીએ છીએ। ગુજરાતીમાં તમારો 18મો લેસન જે છે એ પંગુમ લંઘયતે ગિરિમ, સંસ્કૃતમાં શ્લોક આવે છે કે પાંગડો વિકલાંગ માણસ, પંગુમ, પંગુમ એટલે વિકલાંગ, વિકલાંગ, પંગુમ લંઘયતે ગિરિમ, ચડે છે, લંઘયતે ગિરિમ એટલે પર્વત, ગિરિમ પર્વત पहाड़। प्रश्न एक असाहित्य प्रकार छे, आनो रेखाचित्र छे, अरुणी मानू अहींया रेखाचित्र बतायुं छे अने आनो आखुं संकलन थयेलुं छे एटले कोई एक आना लेखक छे हुं आपणे नहीं कही शकीए, आना लेखकनुं याद राखवानुं कही हेतु नथी। अहींया अरुणी मानू पात्र लेखन સારાએ આ પાઠની અંદર એક નાનકડી એક વાર્તા છે એમ કહીએ તો પણ આલે એક સારું રેખાચિત્ર, એક અરુણી માનું એક રેખાચિત્ર દોર્યું છે અને એની અંદરથી દઢ સંકલ્પ શક્તિ અને અડગ મનોબળ જીવન છે એ પાઠના આધારે આખો આ પ્રશ્ન સમજાવી શકાય। એટલે બેમાંથી એક પ્રશ્ન બહુ અગત્યનો છે, આવનારી પરીક્ષાઓમાં આમાંથી કોઈ પણ એક પ્રશ્ન પૂછી શકાય અને એના ઉપર આપણે વધારે ફોકસ કરીએ અને યાદ રહી જાય એવો પ્રશ્ન છે કે અરુણિમા જે છે એ એક છોકરી ફૂટબોલની ખેલાડી, એ નેશનલ લેવલે રમવા જતી હોય અને એ ટ્રેનમાં એટલે બહુ મોટું નામ છે અને છતાં પણ એના ઉપર જે ટ્રેનમાં જે મુશ્કેલીઓ આવે છે, બદમાશો એના ઉપર એનો ચેનને લૂંટવાની કોશિશ કરે છે અને દુર્ભાગ્ય એવા કે એને કોઈ એને બચાવવા માટે નથી જતું અને પેલા એને ટ્રેનમાંથી ફગવી દે છે, ચાલુ ટ્રેનમાં, અને એથી વિશેષ દુર્ભાગ્ય કે ફગવી દે છે ત્યારે બરાબર પાછળ બીજી ટ્રેન આવતી હોય છે અને એનો પગને એ કચડી નાખે છે, પગને નોખો કરી નાખે છે અને રાત્રિનો સમય છે, ઘણો સમય સુધી કોઈ એને કણસતી રહી છે, લોહીના ખબોચિયા ભરાઈ ગયા છે અને એ આવી પરિસ્થિતિની અંદર પણ એ પોતાની હિંમત રાખે છે અને એને નજીકની બરેલી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં લાવવામાં આવે છે અને ત્યાં ડૉક્ટરો અને નર્સ વચ્ચે દોડધામ મચી ગઈ, કારણ કે અરુણિમાને પગનું ઓપરેશન કરવું પડે એવું હતું તાત્કાલિક અને એનેસ્થેસિયા વિના ત્યાં નથી લોહીની સગવડ અને આ બધું હોવા છતાં એ બધું સાંભળે છે, ડૉક્ટરોએ દોડધામ મચી અને એ થોડી અર્ધા બેભાન અવસ્થામાં, અર્ધી બેભાન અને અર્ધી થોડીક ભાનમાં અને એમ કહે છે કે ભાઈ મારો તમે ઓપરેશન હવે કરશો ને, અને ડૉક્ટરોને અને નર્સોને દયા આવે છે અને એ ઓપરેશન કરવા માટે તૈયાર થઈ જાય છે અને એ આવી એટલે એક પ્રશ્ન એવો પણ પૂછાય છે કે બરેલી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં સ્ટાફમાં શા માટે દોડધામ મચી ગઈ, કારણ કે અરુણિમાના પગનું ઓપરેશન તાત્કાલિક કરવું પડે એવું હતું અને અહીંયા એનેસ્થેસિયાની સગવડ નહોતી, બ્લડ નહોતું, બરેલી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના સ્ટાફમાં, ડિસ્ટ્રિક્ટ એટલે જિલ્લો, ડિસ્ટ્રિક્ટની જોડણી બરાબર જોજો, તમારી બુક ખુલ્લી રાખો, દરેક બુક ખુલ્લી રાખે, નોંધ કરતા જાય, પેન્સિલ સાથે રાખે અને એ હોસ્પિટલના સ્ટાફમાં હોસ્પિટલની પણ જોડણી જોઈ લેજો, હોસ્પિટલ કઈ રીતે લખાય છે, અંગ્રેજી શબ્દ છે અને આપણે જોડણીના નિયમો પણ આગળ સમજ્યા છે। એટલે દોડધામ મચી ગઈ, અરુણિમા નામની છોકરીના પગનું ઓપરેશન કરવાનું હતું, શા માટે દોડધામ મચી ગઈ કે અરુણિમા નામની છોકરીના પગનું ઓપરેશન કરવાનું હતું, અકસ્માતનો કેસ હતો અને પરંતુ ચિંતાજનક બાબત એ હતી કે અહીં ન તો લોહી માટેની વ્યવસ્થા હતી કે ન દર્દીને બેહોશ કરવા માટેની, જ્યારે આવું ઓપરેશન કરવાનું હોય
ત્યારે દર્દીને બેહોશ કરવો પડે અને બેહોશ કરવા માટેને એનેસ્થેસિયા આપણે જે કહીએ છીએ કે ટોપી સુંઘાડે એ કોઈ સગવડ ત્યાં હતી નહીં। અરુણિમાએ અર્ધા ભાનાવસ્થામાં આ અંગેની ચર્ચા સાંભળી। અર્ધા ભાનાવસ્થામાં એટલે અર્ધી બેભાન જેવી ને અથોડી ભાનમાં જેવી એમ ચર્ચા સાંભળી અને ડોક્ટરોએ હિંમતથી કહ્યું કે ડોક્ટરોને હિંમતથી કહ્યું કે સરજી મારો પગ કપાયો, હું આખી રાત રેલવે ટ્રેક પર પડી રહી, મેં ભયંકર વેદના સહન કરી, તો હવે તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને, હું સહન કરી લઈશ। ઇન્ટુ ઇન્વર્ટેડ કોમામાં શબ્દો છે। જ્યારે કોઈના બોલાયેલા શબ્દો એમનેમ લેવામાં આવે છે ત્યારે ઇન્ટુ ઇન્વર્ટેડ કોમામાં આવે છે અને આ અરુણિમા બોલે છે, અર્ધ બેભાના અવસ્થામાં બોલે છે કે હું આવી રીતે પડી રહી અને તમે હવે મારો પગ કાપશો ને એટલે ઓપરેશન કરવું પડે એમ હતું, એટલે હું સહન કરી લઈશ। અને એની અડગતા જોઈ અને ડોક્ટર અને નર્સ આભા બની ગયા, આભાને આશ્ચર્યમાં મુકાઈ ગયા કે આટલી વેદના, આવો ગંભીર અકસ્માત અને છતાંય એ હિંમતથી કહે છે, દટ મનોબળથી કહે છે અને એમની માનવતા જાગી। એટલે હોસ્પિટલનો સ્ટાફ, ડોક્ટરો, નર્સ અને બધાએ તરત લોહી આપ્યું અને રક્તદાન કર્યું। એનેસ્થેસિયા વિના અરુણિમાના પગનું ઓપરેશન થયું। ભયંકર વેદના ભરી સ્થિતિમાં તેનો પગ કપાયો અને એની પીડાનું સ્મરણ આજે પણ એ રૂવાડા ઊભા કરી દેવું છે। પણ એક મહિલા, એક વિકલાંગ અને એની એની જે અડગતા જે છે એ અડગતાનો પરિચય આ સારાય પાઠમાંથી આપણને મળે છે। અને આ જે વાત છે એ 2011 ની 11મી એપ્રિલ એ અરુણિમા CISF માં જોડાવા માટે ઇન્ટરવ્યુ આપવા પદ્માવત એક્સપ્રેસમાં એ લખનૌથી દિલ્હી જઈ રહી હતી। ક્યાં જઈ રહી હતી? લખનૌ જઈ રહી હતી, પદ્માવત એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી જઈ રહી હતી। સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિક્યુરિટી ફોર્સ, સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિક્યુરિટી ફોર્સ CISF નો ફૂલ ફોર્મ, સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિક્યુરિટી ફોર્સ એ યાદ રાખજો। કઈ ટ્રેનમાં જઈ રહી હતી? પદ્માવત એક્સપ્રેસ ટ્રેનમાં। ક્યાં જઈ રહી હતી? લખનૌથી દિલ્હી જઈ રહી હતી। ત્યારે કેટલાક બદમાશોએ તેની સોનાની ચેન ખેંચવાનો પ્રયાસ કર્યો અને ડબ્બામાં મુસાફરોની હાજરીમાં ઘટના બની, પણ કોઈએ એનો વિરોધ ન કર્યો। એટલા મુસાફરો હોય અને છતાંય કોઈ એની વારે ના આવ્યો, એનો વિરોધ ન કર્યો અને કોઈ એને અટકાવ્યા નહીં। અને વોલીબોલની રાષ્ટ્રીય કક્ષાની રમતવીર રહેલી અરુણિમા એ સામે લડત આપી, એ ઝંઝૂમી, તાકાતથી એની સામે ઝંઝૂમી, પરંતુ એકલી અને અસહાય હોવાથી બદમાશોએ તેને ટ્રેનની બહાર ફેંકી દીધી અને દુર્ભાગ્ય એ જ વખતે સામેથી બીજી ટ્રેન પસાર થઈ રહી હતી અને એના ઉજ્જવળ ભાવિને કચડતી ગઈ। અરુણિમાનો ડાબો પગ ટ્રેન નીચે કપાઈ ગયો। આ એનું દુર્ભાગ્ય કે એને ફગવી દીધી છે અને પેલા બદમાશોએ એની કોઈ મદદ ન આવ્યું, બદમાશોએ એને ચાલુ ટ્રેનમાંથી ફગવી દે છે, પણ સામેથી ટ્રેન આવે છે અને એનો ડાબો પગ એ કપાઈ જાય છે। લોહી લુહાણની હાલતમાં આખી રાત એ પડી રહી, કોઈ મદદે ન આવ્યું, બોમ્બ પાડતી રહી પણ કોઈ મદદે આવ્યું નહીં અને રાત્રિ આમે ખબર કોને પડે અને રાત્રિના અંધકારમાં તે 7 કલાક ટ્રેક ઉપર પડી રહી, જ્યાં 49 ટ્રેન પસાર થઈ ગઈ અને આ એમની કસોટી કાળમાં એની મદદે કોઈ ફરક્યો નહીં, માત્ર એના કપાયેલા પગના માંસની મેજબાની માણવા ઉંદરો આવ્યા। આમ આટલી ભયાનક સ્થિતિની વચ્ચે, આટલી વેદનાની વચ્ચે એની અંદર સંઘર્ષ કરતી રહી, વેદના સહન કરતી રહી અને અરુણિમાનો ડાબો પગ માત્ર ચામડીને ટેકી રહેલો હતો, લટકતો હતો। જમણા પગના હાથના ઘણા ટુકડા થઈ ગયા હતા અને કરોડરજ્જુમાં પણ એ તિરાડ પડી ગઈ હતી। ચીસો પાડતી હતી, સહન કરતી હતી, રડતી પડી રહી હતી। સવારે એને બરેલી હોસ્પિટલમાં લઈ જવામાં આવે અને ત્યાં તાત્કાલિક ઓપરેશન પછી એમને દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવી। ત્યાંની લાંબી સારવાર પછી એ થોડી સ્વસ્થતા મેળવેલી અને ત્યારે એમણે સમાચારપત્રોમાં સમાચાર વાંચ્યા કે અરુણિમા પાસે ટિકિટ ન હતી,
એટલે આત્મહત્યા કરવા માટે કૂદી. આવા ખોટા ફેક ન્યૂઝ પણ એ આવ્યા અને કૂદી પડી અને આમ બન્યું. તેના પરિવારે આ તમામ અફવાઓનું ખંડન કર્યું અને કોઈએ માન્યું નહીં. સત્ય તો સમયની અરણ પર જ ઓળખાય છે. તો હવે એણે પોતાના જીવનની દિશા બદલવાનું નક્કી કર્યું કે જ્યાં ચા વહાં રાહ. અને એ ન્યાયે તેણે હોસ્પિટલની પથારીમાં જ નક્કી કર્યું કે હું પર્વતારોહણ કરી શકું. એક સંકલ્પ કર્યો, એક દઢ ઈચ્છા શક્તિથી એણે નક્કી કર્યું અને આ અફવાઓને એના પરિવારે ખંડન કર્યું. કેવા કેવી ખોટી અફવાઓ સત્યની સામે પણ આવે છે એ પણ આ બતાવે છે. અને લોકો એને પાગલ ગણી, કારણ કે એ પગ વગર માટે પર્વતારોહણ કરવું અશક્ય લાગતું હતું ગણાય. અને અરુણિમામાં દઢ સંકલ્પ શક્તિ હતી, દઢ મનોબળ હતું અને પર્વતારોહણ માટે જરૂરી માર્ગદર્શન અને તાલીમ મેળવવા માટે એ આર્થિક સહાય મેળવવી એ પણ કપરા પ્રશ્નો હતા. અને લોકોએ એના સંકલ્પને પડતો મૂકવા સમજાવીને કહ્યું કે તારો એક પગ કપાઈ ચૂક્યો છે, બીજો બીજામાં રોડ છે, કરોડરજ્જુમાં તિરાડો છે, તું સાજી થયા પછી પણ કોઈક નોકરી કરજે. લોકો એને પગનું એનું અપંગ શરીર દેખાતું હતું, માત્ર એનો અડગ આત્મવિશ્વાસ. લોકોને એનું આ વિકલાંગતા દેખાતી હતી, તિરાડ દેખાતી હતી, પગ કપાયો દેખાતી, પણ એનું અંદરનો જે આત્મવિશ્વાસ હતી, દઢ મનોબળ હતું, એ નહોતું દેખાતું. અને એ અરુણિમાનું અંતર આ દુર્ગમ લક્ષ્ય પામવા માટે પ્રસિદ્ધ થઈ ચૂક્યું હતું. એટલે અહીંયા અરુણિમાનું જે એ પાત્રલેખન છે એ સારા એ રેખાચિત્રમાંથી ઉભરી આવે છે. અરુણિમાનું જે આત્મવિશ્વાસ છે, એનું જે દઢ સંકલ્પ શક્તિ છે, અને એ સંકલ્પ શક્તિના સહારે એ આવા બહુ ટોચના શિખરને સર કરવા માટે એ કૂદી પડે છે. અને એણે સંકલ્પ કર્યો, જેમ નર્મદે કહ્યું કે ડગલો ભર્યો કે ના આઠવું ના આઠવું, એમ એનો આ સંકલ્પ હતો અરણીમાનો. અને એણે નક્કી જ કરી લીધું હતું, એ પથારીમાં જ નક્કી કરી લીધું હતું, એ હજી તો સાજી નહોતી થઈ ત્યાં. અને એટલા એ ટૂંકા સમયમાં સાજી થઈ જાય છે. અને એ ભલે વિકલાંગ હતી અને છતાંય એ સંકલ્પ શક્તિમાં એ આગળ વધે છે. એટલે ટૂંકમાં આવા જે સંકલ્પ કરે છે, દઢ સંકલ્પ શક્તિ છે, એ દઢ સંકલ્પ શક્તિના સહારે માણસ ક્યાં ક્યાં પહોંચી જાય છે. એટલે એ આમ એવા ઘણા બધા ઉદાહરણો આપણે ઇતિહાસમાં નજર કરીએ, ઇતિહાસના પુસ્તકો ખોલીએ, એટલી બધા આપણે નજર કરીએ છીએ તો આપણી સામે એવા સંકલ્પ શક્તિના. ગાંધીજીને યાદ કરો, ઇતિહાસમાં તમે ભણતા હશો કે એણે સાબરમતી આશ્રમથી 78 સાથીઓ સાથે દાંડીકૂચ કરી અને કહ્યું હતું કે સ્વરાજ્ય મારો આ અધિકાર છે, કાગડા કૂતરાના મોતે મરીશ, પણ સ્વરાજ્ય લીધા વિના હું આશ્રમમાં પાછો પગ નહીં મૂકું. આવો દઢ સંકલ્પ કરી અને એ માણસે આખી આહાલેક જગાડી અને એની સાથે આખો આપણો ભારત દેશ એ સાથે હતો. ભારત માતાના સપૂતો, નર નારીઓ, બાળકો, વૃદ્ધો, સૌ અબાલ વૃદ્ધ સૌ એમને એ પડકારને ઝીલવા માટે સાથે હતા. અને એ સંકલ્પને આપણે જોઈએ છીએ કે પાર પડ્યો, પણ એનો દઢ સંકલ્પ હતો, દઢ ઈચ્છા શક્તિ હતી. આપણા વૈજ્ઞાનિકો હોય, ડૉક્ટરો હોય, ઇન્જિનિયરો હોય, અને એવા કેટલાય આપણને એવા ઉદાહરણો મળે, કેટલાય એવા રમતવીરો મળે આપણને કે એ ગંભીર બીમારીમાં હોય અને છતાંય એ હિંમત હાર્યા વિના એ આગળ વધતા હોય છે. એમ આ પાઠમાંથી આપણને અરુણિમાનું એક પાત્રલેખન અને એની દઢ સંકલ્પ શક્તિ મળે છે. પછી આપણે થોડીક વિશેષ વિગતો અને એની વાત પણ આગળ બીજા ભાગમાં આપણે કરીશું. એટલે અત્યારે તમારે એક અરુણિમાનો પાત્રલેખનનો પ્રશ્ન એક વ્યવસ્થિત અને બીજા ટૂંક જવાબી 5 પ્રશ્નો તમારી જાતે સ્વાધ્યાયના બનાવવાના છે. એ આવતીકાલે PDF ફાઇલમાં વ્યવસ્થિત બનાવી અને મૂકો અને મોકલો. ઘણા બધાનું હોમવર્ક બાકી છે અને આ હોમવર્ક તમે કરતા રહો અને આગળ વધતા રહો. આપણે ઘણું બધું હોમવર્ક હજી ઓછું આવે છે, એટલે એ કમ્પ્લીટ કરી અને બધાએ નોટ તૈયાર રાખો, કારણ કે પરીક્ષાઓ માટે આ બધું ખૂબ ઉપયોગી થશે. ઘેર રહીને પણ, સલામત રહીને પણ એટલું કામ તો ખાસ કરો જ. અને આ સંકલ્પ શક્તિ, નવા વર્ષમાં આવા સંકલ્પ સાથે આપણે આગળ નીકળવાનું છે કે આવી મુશ્કેલીઓની વચ્ચે, મહામારીઓની વચ્ચે પણ આપણે ઈશ્વર પાસે બળ માગવાનું છે, તાકાત માગવાની છે અને આપણે આગળના શિખરોને સર કરવાના છે. તો બધા જ આ વર્ગને આ 5 પ્રશ્ન, બીજા 5 પ્રશ્નો નાના ટૂંક જવાબી બનાવો જાતે અને મૂકો. અને ફરી પાછા આપણે આ જે પાઠની અધૂરી ચર્ચા બીજા ભાગમાં કરશું. અસ્તુ, જય હિન્દ.